નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7 વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી પાઠ 1 વનસ્પતિમાં પોષણ. વિદ્યાર્થી મિત્રો, આખા વિડીયો દરમિયાન તમારે તમારી આઈડિયલ તમારી સાથે રાખવાની રહેશે. અને જે કોઈ વિદ્યાર્થી મિત્રોએ આગળના વિડીયો ન જોયેલા હોય તો સૌપ્રથમ તે વિડીયો જોઈ લેવા, ત્યારબાદ આ વિડીયો જુઓ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂઆત કરીએ. અગાઉના વિડીયો સુધી આપણે કુલ 29 પ્રશ્નો વિશે ચર્ચા કરી ગયા છીએ. હવે આગળ ચર્ચા કરીએ. પ્રશ્ન 30. પ્રકાશ સંશ્લેષણમાં સૂર્યપ્રકાશની હાજરી અનિવાર્ય છે તે દર્શાવતો પ્રયોગ વર્ણવો. પ્રયોગ આપેલો છે અને આપણે સાબિત કરવાનું છે. શું સાબિત કરવાનું છે? કે પ્રકાશ સંશ્લેષણમાં સૂર્યપ્રકાશની હાજરી જે છે તે અનિવાર્ય એટલે કે આવશ્યક છે. શું? તો કે પ્રકાશ સંશ્લેષણ થાય ત્યારે સૂર્યપ્રકાશ છે તે જરૂરી છે, તે અહીં આપણે સાબિત કરવાનું છે. તો હેતુ આપણને આપેલો છે. શું? તો કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં સૂર્યપ્રકાશ જરૂરી છે તે દર્શાવવું. તો જોઈએ આપણે સાધન સામગ્રી શું જોઈશે? તો કે 2 એક સરખા છોડ, આયોડિનનું દ્રાવણ, પૂઠું, દોરી, પ્લેટ અને પાણી. શું સાધન જોશે? તો કે 2 એક સરખા છોડ, પછી આયોડિનનું દ્રાવણ એટલે કે તે પ્રવાહી સ્વરૂપે હોય છે, એટલે કે તે શેનું હોવું જોઈએ? આયોડિનનું. પછી એક પૂઠું, પછી તો કે દોરી, પ્લેટ એટલે કે કોઈ ડીશ અને પાણી. આકૃતિ અહીં તમને આપેલી છે, વ્યવસ્થિત તમે જોઈ શકો છો. આ આકૃતિમાં આ પ્રકારની ગોઠવણી કઈ રીતે છે તો આપણે તે આગળ પદ્ધતિમાં સમજીએ. પદ્ધતિ: સૌપ્રથમ 2 એક સરખા છોડ લો. સૌપ્રથમ શું કરવાનું છે? 2 એક સરખા છોડ લેવાના છે. 2 છોડ લેવાના છે, પણ બંને કેવા હોવા જોઈએ? એક સરખા. જેમાં એકને 72 કલાક અંધારામાં રાખો અને બીજાને 72 કલાક પ્રકાશમાં રાખો. 2 છોડ લઈએ, તેમાં જે એક છોડ છે એને 72 કલાક શેમાં રાખવાનો છે? અંધારામાં. એટલે કે કોઈ પણ પ્રકારનો પ્રકાશ તેના પર પડવો જોઈએ નહીં. તે રીતે આપણે તેને અંધારામાં રાખવાનું છે. અને બીજાને 72 કલાક શેમાં રાખવાનો છે? પ્રકાશમાં રાખવાનો છે. એટલે કે જ્યાં વધારે પ્રમાણમાં પ્રકાશ આવતો હોય તેને ત્યાં રાખવાનો છે. એટલે એક છોડ અંધારામાં અને એક છોડ તો કે જ્યાં પ્રકાશ વ્યવસ્થિત આવતો હોય ત્યાં રાખવાનો છે. હવે પર્ણોમાં સ્ટાર્ચની હાજરી માટેની કસોટી કરો. પર્ણોમાં એટલે કે વનસ્પતિના પાંદડાઓમાં શેના હાજરી માટેની? સ્ટાર્ચની હાજરી માટેની આપણે અહીં કસોટી કરવાની છે. હવે અંધકારમાં રાખેલા છોડને 3-4 દિવસ સૂર્યપ્રકાશમાં મૂકો. આપણે જે છોડને 72 કલાક અંધારામાં રાખ્યો તો તે જ છોડને હવે ક્યાં? તો કે 3-4 દિવસ શેમાં રાખવાનો છે? સૂર્યપ્રકાશમાં રાખવાનો છે. કયા છોડને? જે છોડને આપણે અંધારામાં રાખેલો હતો તે છોડને હવે 3-4 દિવસ માટે શેમાં રાખવાનો છે? સૂર્યપ્રકાશ આવતો હોય ત્યાં રાખવાનો છે. તેના એક પર્ણ પર અડધા ભાગમાં અપારદર્શક પૂઠું બાંધી દો. આપણે એક પૂઠું લીધેલું છે, તો જે આ છોડ આપણે મૂકેલો છે તેના એક પર્ણ પર એટલે કે વ્યવસ્થિત જે તેનું પર્ણ જે તેનું પાંદડું હોય તેના અડધા ભાગમાં. કેટલા ભાગમાં? અડધા ભાગમાં શું કરવાનું છે? અપારદર્શક પૂઠું બાંધી દેવાનું છે. કેમ અપારદર્શક? તો કે પારદર્શક લઈએ તો પ્રકાશ એને મળી રહે, પણ પ્રકાશ ન મળે એટલા માટે કેવું પૂઠું બાંધવાનું છે? અપારદર્શક. અને પર્ણનો બીજો અડધો ભાગ ખુલ્લો રાખો. આખા પર્ણમાં આપણે પૂઠું બાંધી દેવાનું નથી, અડધા ભાગમાં પૂઠું બાંધવાનું છે. એટલે ત્યાં સૂર્યપ્રકાશ મળી રહે નહીં, અથવા તો કોઈ પણ પ્રકારનો પ્રકાશ મળી રહે નહીં. અને બીજો ભાગ કેવો રાખવાનો છે? ખુલ્લો રાખવાનો છે. એટલે તેને સૂર્યપ્રકાશ મળી રહેવો જોઈએ. 72 કલાક પછી પૂઠા બાંધેલા પર્ણને તોડી લો. આ જે પ્રક્રિયા છે આપણે જે કરીએ એને કેટલા સમય સુધી રહેવા દેવાની છે? 72 કલાક સુધી. કેટલા સમય સુધી? 72 કલાક સુધી. 72 કલાક સુધી રહેવા દેવાનું છે. પછી તે પર્ણને શું કરવાનું છે? તે છોડથી તોડી લેવાનું છે. તેના પરથી પૂઠું દૂર કરી એક પ્લેટમાં રાખેલ પાણીમાં
ડુબાડો. પછી જે આપણે પૂઠું બાંધેલું હતું તેને શું કરી દેવાનું છે? દૂર કરી દેવાનું છે. અને એક પ્લેટમાં રાખેલું, એટલે કે આપણે ડીશ અથવા તો પ્લેટ લીધેલું છે, તેમાં પાણી રાખેલું હોય છે, તેમાં તે પર્ણને આપણે ડુબાડવાનું છે. હવે ચીપિયા વડે પર્ણને બહાર લઈ તેના પર આયોડીન દ્રાવણના 4-5 ટીપા મૂકો. શું કહે છે કે આપણે પાણીમાં ડુબાડી દીધું, પછી વ્યવસ્થિત એને બહાર લેવા માટે શેનો ઉપયોગ કરવાનો છે? ચીપિયાનો. તો કે ચીપિયા વડે જે પર્ણ, જે પાંદડું છે તેને બહાર લઈને તેના પર આયોડીન દ્રાવણના 4-5 ટીપા મૂકો. કેવું દ્રાવણ આપણે લીધેલું છે? આયોડીનનું. તેના કેટલા ટીપા? 4-5 ટીપા તે પર્ણ પર મૂકવાના છે. અને અવલોકન કરો. અવલોકન કરતાં આપણને શું દર્શાશે? તો કે પહેલું અવલોકન 1 આપણને શું દર્શાવેલું છે? તો કે અંધકારમાં રાખેલા છોડના પર્ણમાં સૂર્યપ્રકાશની ગેરહાજરીના કારણે સ્ટાર્ચ બનતો નથી. અંધકાર એટલે કે અંધારામાં રાખેલો જે છોડ છે તેમાં પર્ણમાં શું? તો કે સૂર્યની ગેરહાજરી. કેમ? તો કે અંધારામાં રાખેલું છે એટલે એને સૂર્યપ્રકાશ મળવાનો નથી. એટલે અંધકારમાં રાખેલા છોડના પર્ણમાં સૂર્યપ્રકાશની શું છે? ગેરહાજરી. અને ગેરહાજરી હોવાના કારણે તેમાં શું બનતું નથી? સ્ટાર્ચ બનતો નથી. બીજું અવલોકન શું છે? તો કે છોડને ફરીથી સૂર્યપ્રકાશમાં રાખવાથી પૂઠું બાંધેલા ભાગમાં સૂર્યપ્રકાશ મળતો નથી. પહેલાં આપણે અંધારામાં રાખ્યું, પછી આપણે સૂર્યપ્રકાશમાં રાખ્યું, પણ સૂર્યપ્રકાશમાં રાખ્યું ત્યારે શું કર્યું? તો કે પર્ણનો અડધો જે ભાગ છે એમાં આપણે શું બાંધી દીધું હતું? પૂઠું. એટલે પૂઠું બાંધી લીધું તો ત્યારે પણ તેને શું? તો કે સૂર્યપ્રકાશ મળતો નથી. તેથી ત્યાં પ્રકાશ સંશ્લેષણથી સ્ટાર્ચ બનતો નથી. પૂઠું બાંધી દીધું એટલે સૂર્યપ્રકાશ મળે નહીં, અને સૂર્યપ્રકાશ ન મળે એટલે પ્રકાશ સંશ્લેષણ થાય નહીં, અને પ્રકાશ સંશ્લેષણ ન થાય તો તેનાથી સ્ટાર્ચ બને નહીં. તેથી પર્ણનો એ ભાગ રંગવિહીન રહે છે. અને આનું એક કારણ આપેલું છે કે તેના કારણે શું થાય છે? તો કે તેથી જે પર્ણનો જે ભાગ છે તે કેવો રહે છે? રંગવિહીન. રંગવિહીન એટલે કે કોઈ એમાં રંગ આપણને જોવા મળતો નથી. જ્યારે સ્ટાર્ચની હાજરીના કારણે પર્ણનો અડધો ભાગ ભૂરા રંગનો બને છે. જ્યારે સ્ટાર્ચની હાજરીના કારણે પર્ણનો અડધો ભાગ કેવો બનશે? ભૂરા રંગનો બનશે. કેમ? તો કે તેને સૂર્યપ્રકાશ મળી રહેલો છે. કેમ? તો કે આપણે જે પૂઠું બાંધ્યું હતું તે કેટલા ભાગમાં બાંધ્યું હતું? પર્ણના અડધા ભાગમાં જ બાંધ્યું હતું, અને અડધો ભાગ કેવો રાખ્યો હતો? ખુલ્લો. એટલે જે અડધા ભાગે પૂઠું બાંધ્યું હતું તે ભાગ કેવો રહેશે? રંગવિહીન. એટલે ત્યાં આપણને કોઈ રંગ જોવા મળશે નહીં. પણ બીજો જે અડધો ભાગ છે તે કેવા રંગનો બને છે? ભૂરા રંગનો જોવા મળે છે. આના ઉપરથી આપણે શું નિર્ણય કરી શકીએ? તો કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે શું? તો કે સૂર્યપ્રકાશ જરૂરી છે, અને સૂર્યપ્રકાશની ગેરહાજરીમાં પર્ણમાં સ્ટાર્ચ બનતો નથી. શું કહે છે? કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે શું? તો કે સૂર્યપ્રકાશ જરૂરી છે. તે આ પ્રવૃત્તિ ઉપરથી સાબિત થાય છે. અને સૂર્યપ્રકાશની ગેરહાજરીમાં પર્ણમાં સ્ટાર્ચ બનતો નથી. સૂર્યપ્રકાશ છે તેની ગેરહાજરી હોય, સૂર્યપ્રકાશ હાજર ન હોય તો જે પર્ણ છે તેમાં શું બનતું નથી? સ્ટાર્ચ બનતો નથી. તે પણ આપણે અહીં સાબિત કર્યું. પ્રશ્ન 31. લીલા રંગની કેમ જોવા મળે છે તથા તે પોતાનો ખોરાક કઈ ક્રિયા દ્વારા બનાવે છે? કોની વાત કરે છે? લીલ આપણે જોઈ હોય, અને સામાન્ય રીતે આ સમયમાં એટલે કે ચોમાસાના સમયમાં વધારે પ્રમાણમાં જોવા મળે. એટલે શું પૂછે છે કે લીલા રંગની કેમ જોવા મળે છે, અને તે પોતાનો ખોરાક કઈ ક્રિયા દ્વારા બનાવે છે? તો કે લીલ હરિત દ્રવ્ય ધરાવતી હોવાથી લીલા રંગની જોવા મળે છે. લીલ છે તે શું ધરાવે છે? હરિત દ્રવ્ય. શું ધરાવે છે? હરિત દ્રવ્ય. અને લીલ છે તે હરિત દ્રવ્ય ધરાવતી હોવાથી કેવા રંગની? લીલા રંગની જોવા મળે છે. અને લીલ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાનો ખોરાક બનાવે છે. અને લીલ પણ કઈ પ્રક્રિયા દ્વારા? પ્રકાશ સંશ્લેષણ દ્વારા. કઈ પ્રક્રિયા દ્વારા? પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા શું કરે છે? તો કે પોતાનો ખોરાક બનાવે છે. પ્રશ્ન 32. વનસ્પતિ દ્વારા બનાવેલ ખોરાક ખાલી જગ્યા સ્વરૂપે સંગ્રહ પામે છે. કોના દ્વારા?
વનસ્પતિ દ્વારા બનાવેલો ખોરાક ખાલી જગ્યા સ્વરૂપે સંગ્રહ પામે છે? તો કે આપણે આગળ સમજી ગયા. શેના સ્વરૂપે? સ્ટાર્ચ સ્વરૂપે. શેના સ્વરૂપે? સ્ટાર્ચ સ્વરૂપે. તો કે વનસ્પતિ દ્વારા બનાવેલ ખોરાક સ્ટાર્ચ સ્વરૂપે સંગ્રહ પામે છે. પ્રશ્ન 33. કાર્બોદિત પદાર્થો શાના બનેલા હોય છે? કયા પદાર્થો? કાર્બોદિત પદાર્થો. તો કે કાર્બોદિત પદાર્થો કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનના બનેલા હોય છે. કાર્બોદિત પદાર્થો છે તે શાના બનેલા હોય છે? તો કે કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનના બનેલા હોય છે. પ્રશ્ન 34. પ્રોટીન એ પ્રકાશ સંશ્લેષણની પેદાશ નથી. ખરું કે ખોટું? તો કે ખરું. આપણે જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અને હમણાં જે પ્રયોગ સમજ્યા તેમાંથી પણ આપણે જોયું શું? તો કે તેમાં પ્રોટીન મળે છે. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પ્રોટીન બને? તો કે નહીં. તો કે અહીંયા શું જવાબ આવશે? ખરું. કેમ? તો કે પ્રોટીન એ પ્રકાશ સંશ્લેષણની પેદાશ નથી. એટલે અહીંયા શું આવશે? ખરું. આગળનો ટોપિક જોઈએ. કયો ટોપિક છે? તો કે વનસ્પતિમાં પોષણના અન્ય પ્રકારો. વનસ્પતિમાં પોષણના અન્ય પ્રકારો. પ્રશ્ન 35. કેટલીક વનસ્પતિઓ એવી પણ છે જે હરિત દ્રવ્ય ધરાવતી નથી. ખરું કે ખોટું? તો કે ખરું. ઘણી બધી વનસ્પતિ એવી પણ છે જે શું નથી ધરાવતી? તો કે હરિત દ્રવ્ય ધરાવતી નથી. એટલે અહીંયા શું પૂછ્યું છે? કે કેટલીક વનસ્પતિઓ એવી પણ છે કે જે હરિત દ્રવ્ય ધરાવતી નથી. તો આમાં શું જવાબ આવશે? ખરું. પ્રશ્ન 36. વ્યાખ્યા આપો. યજમાન. તો કે કેટલીક વનસ્પતિઓ અને પ્રાણીઓ પોતાના પોષણ માટે બીજા સજીવ પર નભે છે, એટલે કે આધાર રાખે છે. આવી વનસ્પતિઓ અને પ્રાણીઓ જેમાંથી પોષણ મેળવે છે તેવા સજીવને યજમાન કહે છે. શું કહે છે? કે કેટલીક વનસ્પતિ અને પ્રાણી પોતાના પોષણ એટલે કે ખોરાક મેળવવા માટે અને તેમાંથી પોષણ મેળવવા માટે બીજા સજીવ પર નભે છે. બીજા સજીવ પર નભે છે એટલે કે બીજા સજીવ પર આધાર રાખે છે. આવી વનસ્પતિઓ અને પ્રાણીઓ જેમાંથી પોષણ મેળવે છે તેવા સજીવને શું કહે છે? યજમાન કહે છે. પ્રશ્ન 37. વ્યાખ્યા આપો. પરોપજીવી. કેટલીક વનસ્પતિઓ અને પ્રાણીઓ પોતાના પોષણ માટે બીજા સજીવ પર નભે છે. આમ બીજા સજીવમાંથી પોષણ મેળવતા વનસ્પતિઓ અને પ્રાણીઓને પરોપજીવી સજીવો કહે છે. આપણે આગળ પણ સમજી ગયા છીએ અને આગળના ધોરણોમાં પણ આપણે આ વાત વિશે ચર્ચા કરીને આવ્યા છીએ અને આપણને ખ્યાલ છે શું? તો કે જે બધા સજીવો છે તેમાં માત્ર વનસ્પતિ જ પોતાનો ખોરાક જાતે બનાવી શકે છે. મનુષ્ય કે પ્રાણીઓ પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી. એટલે તેના માટે તેને ખોરાક મેળવવા માટે અને તેમાંથી પોષણ મેળવવા માટે શું? તો કે બીજા કોઈ સજીવ પર શું કરવો પડે છે? આધાર રાખવો પડે છે. અને આમ બીજા સજીવમાંથી પોષણ મેળવતા વનસ્પતિ અને પ્રાણીઓ તેને શું કહેવાય છે? પરોપજીવી સજીવો કહેવાય છે. પ્રશ્ન 38. પીળી પાતળી દોરી જેવું પ્રકાંડ ધરાવતી પરોપજીવી વનસ્પતિનું નામ જણાવો. આવું આપણે પણ ક્યારેક જોયું હોય કે જે પીળી પાતળી દોરી જેવું પ્રકાંડ હોય અને તે કેવી છે? પરોપજીવી વનસ્પતિ છે. તેનું આપણે અહીં નામ જણાવવાનું છે. તો કે પીળી પાતળી દોરી જેવું પ્રકાંડ ધરાવતી પરોપજીવી વનસ્પતિનું નામ શું છે? અમરવેલ છે. શું છે? અમરવેલ છે. અને આ આપણે પણ ક્યારેક જોયેલું હોય છે. પ્રશ્ન 39. અમરવેલ એ ખાલી જગ્યાનું ઉદાહરણ છે. તો તેમાં શું જવાબ આવશે? બી. પરોપજીવી. કેમ પરોપજીવી? તો કે તે શું? તો કે ખોરાક માટે બીજા કોઈ પર આધાર રાખતું હોવું જોઈએ. એટલા માટે તેને કેવું કહેવાય છે? પરોપજીવી કહેવામાં આવે છે. પ્રશ્ન 40. આ વનસ્પતિ કીટકોને ફસાવે છે અને આરોગે છે. તેનું આપણે નામ જણાવવાનું છે. વનસ્પતિના નામ આપેલા છે. તે વનસ્પતિ શું? તો કે કીટકો એટલે કે નાના નાના જીવજંતુઓ છે તેને ફસાવે છે અને આરોગે છે એટલે કે તેનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. તે વનસ્પતિનું આપણે અહીં નામ જણાવવાનું છે. તો તેમાં શું જવાબ આવશે? સી. કળશ
પર્ણ કળશ પર્ણ નામની જે વનસ્પતિ છે તે કીટકોને શું કરે છે તો કે તેની આજુબાજુમાં હોય તો તે સૌપ્રથમ તેને ફસાવે છે અને પછી તેને આરોગે એટલે કે પછી તેનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. એટલે કળશ પર્ણ વનસ્પતિ એ કીટકોને ફસાવે છે અને આરોગે છે. વિદ્યાર્થી મિત્રો, આ 40 પ્રશ્નો તમારે તમારી આઈડિયલમાં વ્યવસ્થિત રીતે લખી લેવાના રહેશે અને બીજું વધારાનું હોમવર્ક જે તમને આપવામાં આવે તે પણ તમારે વ્યવસ્થિત રીતે કરવાનું રહેશે. હવે આપણે આગળના વિડીયોમાં મળીશું.